બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો ધાનેરાની ન્યૂ લીલાસા નગર સોસાયટી ખાતે ગણપતિ મહોત્સવ નિમિત્તે મહાઆરતીનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઠેર ઠેર જગ્યા પર લોકો ખૂબ જ ઉત્સાહ સાથે ગણપતિ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. શેરી મોહલ્લામાં પણ ખૂબ જ ઉત્સાહભેર ગણપતિ મહોત્સવની ઉજવણી થાય છે અને ગણપતિ મહોત્સવ નિમિત્તે ગરબાઓનું પણ આયોજન થાય છે. ત્યારે આજે ધાનેરાની લીલાશાહ નગર સોસાયટી ખાતે રહેતા અક્ષતભાઈ જોશી સહિત તેમના પરિવાર દ્વારા પણ ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. છેલ્લા 11 વર્ષથી ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરે છે ત્યારે આજે ગણપતિ મહોત્સવ નિમિત્તે ભવ્ય મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં તેમના પરિવાર સહિત આજુબાજુથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અક્ષતભાઈ જોશીના ઘરે ખૂબ જ ઉત્સાહભેર ગણપતિ મહોત્સવની ઉજવણી થાય છે, તો બીજી તરફ ચાઇનીઝ માટીથી દૂર રહી દેશી માટીના બનાવટવાળી ગણપતિની મૂર્તિ લાવી ગણપતિ મહોત્સવની ઉજવણી કરે છે અને આ મૂર્તિ પાણીમાં ઓગળી જાય છે અને કોઈ જ ભક્તોને શ્રદ્ધાને ઠેસ ના પહોંચે તે માટે તેમના પરિવાર દ્વારા પણ અન્ય લોકોને પણ ચાઇનીઝ નહીં પરંતુ માટીની મૂર્તિનો ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવી છે. ધાનેરાની ન્યૂ લીલાસા નગર સોસાયટીમાં ચોક ખાતે પણ ગણપતિ મહોત્સવની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરાય છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ટુરિસ્ટ કલ્ચર જેડેસ ટીવી ધાનેરા. માટીના ગણપતિ જાતે બનાવતા હતા, આ વખતે અમે તૈયાર માટીની મૂર્તિ લાવી છે અને દર વર્ષે આમ જ ધામધૂમથી અમે ગણપતિજીને અમારા ઘરે લાવીએ છીએ વિઘ્નહર્તાને, અને આવી જ રીતે શણગાર કરી, ધામધૂમ કરી, વાતે ગાતે લાવી, એમને બિરાજમાન કરી અને ખૂબ ગરબા રમીએ છીએ. આવી રીતે દર વખતે વિઘ્નહર્તા અમારા ઘરે આવે, દરેક વિઘ્ન હમણાં હરે એ જ ગણપતિ.